संस्कारी नगरी वडोदरा को कलंकित करते हुए शहर के फतेहगंज और सहजगंज विस्तार सहित कई विस्तारों में कैफे के नाम पर कपल बॉक्स का निर्माण करते हुए अशोभनीय कामगिरी का भंडाफोड़ करने के साथ इन दिनों दो जितने संचालकों की गिरफ्तारी की गई है, जहां संपूर्ण रूप से वडोदरा के विविध विस्तारों में भी इसी प्रकार से कपल बॉक्स पर छापेमारी कर इसे सदंतर यानी कि संपूर्ण बंद करने की मांग करते हुए आज सामाजिक कार्यकर अतुल गामी जी ने तीखे प्रहार किए थे। संस्कारी नगरी वडोदरा को कलंकित करते हुए शहर के सयाजगंज और फतेहगंज विस्तार में हाल ही में सयाजगंज पुलिस द्वारा छापेमारी करते हुए कैफे के नाम पर चलाए जा रहे वैसे कपल बॉक्स की अशोभनीय कामगिरी का पर्दाफाश किया है, जिसमें हाल ही में सयाजगंज पुलिस द्वारा सयाजगंज विस्तार से इनविजिबल कपल बॉक्स के नाम पर चलाए जा रहे वैसे कैफे को बरामद करते हुए संचालक की गिरफ्तारी की थी। ऐसे में एक बार फिर फतेहगंज विस्तार में फूले फले वैसे टेंट कैफे पर भी छापेमारी करते हुए यहां से कैफे की आड़ में चलाए जा रहे कपल बॉक्स को बरामद कर यहां पर कुर्सी टेबल के बदले गद्दों को पाया गया, जहां कैफे के नाम पर यहां पर कुछ अलग ही कामगिरी और सेवाएं प्रस्तुत की जाती है वैसा फलित हो रहा है। कपल बॉक्स के अंदर टेंट और टेबल कुर्सी के बदले यहां पर गद्दे बिछे हुए नजर आए थे। सहजगंज पुलिस द्वारा सराहनीय कामगिरी करने के बीच पिछले कई दिनों से चल रहे वैसे इसी कैफे हाउस पर छापेमारी करते हुए चौंकाने वाले दृश्य बरामद किए थे। डल हाउस नामक कैफे पर छापेमारी करते हुए यहां पर कुर्सी टेबल के बदले यंगस्टर्स को बिठाने के साथ गद्दे बिछाए गए होने की जानकारी प्राप्त होते हुए पुलिस द्वारा संचालक को वांटेड घोषित किया है। कपल बॉक्स टेंट में कुछ अशोभनीय कामगिरी चल रही है वैसा भी कहने में शोभ नहीं है। ऐसे में सयाजगंज पुलिस द्वारा हाल ही में दो दिन पहले कपल बॉक्स पर छापेमारी कर दो लोगों की गिरफ्तारी की थी। एक बार फिर फतेहगंज विस्तार में चल रहे वैसे डल हाउस कैफे के मालिक यासीन खान पर भी कामगिरी करते हुए उसे वांटेड घोषित करने के साथ सघन कामगिरी जारी की है, जिस संदर्भ में आज सामाजिक कार्यकर अतुल गामेची ने तीखे प्रहार करते हुए संपूर्ण रूप से इसी प्रकार के कपल बॉक्स पर छापेमारी कर इसे बंद करने की मांग की थी। અતુલ ભાઈ જે રીતે સલગ બે દિવસથી સયાજગંજ પોલીસ ફતેહગંજ વિસ્તારમાં ટ્રાફકી છે અને કપલ બોક્સ જે ટેન્ટ કેફે કહેવાય છે તેની પર રેડ કરીને અટકાયતો કરી છે, શું કહેવું છે આપણે? જે રીતે વડોદરા શહેર સંસ્કારી નગરી છે, સંસ્કારી નગરીમાં કેફે હાઉસ ચાલી રહ્યા છે અને આ કેફે હાઉસની અંદર ટેન્ટ પકડાયા છે, ગાદલા પકડાયા છે, એટલે ક્યાંક ને ક્યાંક સંસ્કારી નગરીને જે લાંછન લગાવતા કિસ્સાઓ બહાર આવી રહ્યા છે। અને એક બાજુ જોવા જઈએ સયાજીગંજ પોલીસ સ્ટેશન એક જાગતિ પોલીસ સ્ટેશન જે રીતે પકડ્યું છે એટલે અમે સયાજીગંજ પોલીસ સ્ટેશનને બિરદાવીએ છીએ। બીજી બાજુ ગુજરાતની અંદર ભારતની અંદર એક ફિલ્મ હમણાં આવી છે, કેરલા ધ સ્ટોરીઝ એક ફિલ્મ આવી છે, એમાં લોકોને જગાડવામાં આવી રહ્યા છે, ત્યારે બીજી બાજુ જોવા જઈએ તો આ રીતે ગુજરાતની વડોદરા શહેર સંસ્કારી નગરીમાં કેફે હાઉસમાં જે લાંછનરૂપ બનાવને જે ગાદલા પાથરેલા છે એવા લોકો પકડાય છે, સાથે સાથે હવે પકડાયા છે પરંતુ હજુ એ લોકોની ધરપકડ કરવામાં નહીં આવી। તો વડોદરા શહેર સયાજીગંજ પોલીસ સ્ટેશનને અમારી વિનંતી છે કે આવા કેફે હાઉસ જે બી ચાલતા હોય એ તાત્કાલિક રાતે રેડ કરવામાં આવે, પકડવામાં આવે અને હજુ ધરપકડ નથી થઈ તો એવા લોકોની ધરપકડ કરે, સાથે સાથે વડોદરા શહેરને પરંતુ પૂરા જિલ્લામાં પૂરા ગુજરાતમાં પણ આ રીતની ધરપકડો થવી જોઈએ અને આવા કેફે હાઉસ જે ચાલતા હોય અને લાંછન લગાવતા હોય એવા કેફે હાઉસ બંધ કરવા જોઈએ અને જે પણ લોકો આ ચલાવતા હોય એમને કડકમાં કડક સજા કરવી જોઈએ। અતુલભાઈ, હું તમે માનો છો કે જે રીતે બધા ફિલ્મો પણ રજૂ કરવામાં આવે છે તમારી વાત સાચી છે, પરંતુ આ જે કેફેમાં જે ટેન્ટમાં ગાદલાને બધું પકડાયું છે આ કંઈ ગેરમાર્ગે દોરી રહ્યા હોય એવું બધું ખરું? જે રીતે ટેન્ટમાં ગાદલા અને આ બધું પકડાય છે એટલે ક્યાંક ને ક્યાંક આપણે કહી શકીએ કે આ એક જોતા જ પહેલી નજરમાં જોતા જ લાગે કે અહીંયા કોઈ બનાવ બની રહ્યા છે, ક્યાંક ને ક્યાંક લાંછન લાગતા બનાવ અહીં બની રહ્યા છે। જો કેફે હાઉસ હોય તો એમાં ચા પાણી કોફી નાસ્તા બધું ચાલતું હોય બરાબર, પરંતુ એની અંદર પાછો ટેન્ટ બને, ટેન્ટની અંદર ગાદલા ને બધું પાથરેલું હોય એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક આ વડોદરા શહેરને ગુજરાતના સંસ્કારી નગરીને લાંછનરૂપ બનાવતા કિસ્સાઓ બની રહ્યા છે। સયાજગંજ પોલીસનો ખૂબ ખૂબ આભાર બન્યા છે, ત્યારે વડોદરા શહેર પોલીસ કમિશનર પણ પૂરા વડોદરા શહેરમાં આ રીતના રાત્રે કેફે હાઉસમાં દરોડા પાડે તેવી પણ માંગ છે।